લા વાહન વાહન ધોર્યો ના ધોર્યો ઉદા કાકા આ વાહન શાનનો ધોવું છે તું તો વાહન તો ધોયું તમારે બેઠા બેઠા હું કરું ખાવું જ છે કે શું બેઠા બેઠા ખાઈએ છીએ હા તે એક કામ કરો હા. હું વાહન મૂકીને આવું હા તમે છે ને હા. આખો દારો મારે જ કામ કરવાનું હોય છે હા તમે તો કશું કરતા નહીં ચમ કશું કરતા નહીં અલ્યા સોળ મારા પાન ભરાવો છો ઘરનો લુગડો મારો ધોવાનો આ ઘરનો ઠીકો મારો ધોવાનો ભાઈ મારું જ બધું મારે જ બધું કઈ કરવાનું ના, ના, તમારે મારે જ હોમ. કઈ કરવાનું ઓમાં પેલા ઓમાં બે હો તમારો હું વાહન ના ધોયા હા એ તો બરોબર છે રસોડાનું કામ તો મારે કરવાનું હોય છે રહોડાનું કામ તો બરોબર છે પણ હવે તારે હું કરશું કે બે જણા છીએ હું કરશું એમ નહીં હા. આ પેલો લુગડો ધોવાના બાકી તમારો ને મારો છે તે તું ધોઈ આય જા હું તો ના જો મને તો શરમ આવે છે. આ તો જો બાપાની શરમ નહીં આવતી વાત કરે છે તારે તમારે જવું પડશે ના ના તું ધોઈ આય જા લ્યો, પકડો વાત કરે છે હું તો બધું નહીં જાઉં, મને તો બાપાને. શરમ આવે હું તો ઊંઘવાનું જ જાઉં. બધું બાપાને પકડાયું છે ગાભવાનું ને ફાભવાનું ને વાતો કરી છે તે ઉપરો આડો, જલ્દી ફટાફટ ધોઈને આવી જાઓ. જજો કરીને તો બધા આખા કોઈ સિલેક્શન નહીં. હાથ વાળી નાખ્યું છે મારા બેટા ઘરમાં રોધીને ખોય છે ને શકા ટેટિયા જેવો થયો છે અને ભાને તો બાર રોટલા બેહારી રાખે છે ને રોટલા જેવો કઈ કાઢ્યો છે નાના રોટલા જેવો તમે તો મને નોકર બનાવ્યો નોકર અને નોકરમાંથી તો જોકર બનાવી દીધો હવે નાના જોકર બનાવી દીધો મારા બેટા ગામની પબ્લિક વાતો કરે છે કે લાલજીને લુગડો ધોવા જવું પડે છે લાલજીને લુગડો ધોવા જવું પડે છે શરમ આવે છે કોઈ શરમ આવે છે ડૂબી મારો ના હોય તો ડૂબી મારો શોખ જઈને વાતો કરો છો બાપાને તિજોરો આલ્યો છે તે લૂંચ કરે છે તિજોરામ તો ભાને બગડી ગયેલા બીજોડા જેવો કઈ કાઢ્યો છે કોઈ હજી હા ખાતા નહીં વાતો કરી છે તે શરમો આવે છે પાછા લુગડો ધોવા જતો શરમો હું મારો બેટો ગામના તળાવમાં તો ધોવા જવાય ના છે કે ગામનું મહિલા મંડળ તળાવમાં ભેગું થયું છે તે ઘરની રીત ધણીઓની રીત ઘણા ઉપર કાઢતી હશે તળાવમાં અને હું જઈને લાલજી કે ધોવાયા છે લાઈ કૂટી નાખું ઘરની રીત મારા ઉપર કાઢી નાખ્યું એવું છે હું એકલા બોલતા હેડ્યા તો યાર અને ભાઈ શું એકલો બોલતો જઉં છું છોકરું આ ડોશીના ત્રાસમાં ઘરનો ઠીપો મારા ધોવાનો ઘરનો કોયલા મારા ભરવાના તમે જોવો તો ગાભોય મારા પાન ધોરાવું તારા બગડેલા બટાકા જેવો મૂઠો થઈ ગયો તમારો અમુ બગડેલા બટાકા જેવો થઈ જાય કે તને ફૂટી ગયેલા ટેટા જેવો થઈ જાય પણ અમુ થઈ ગયો છે એનું આ તો બળ્યા છીએ અમુ ચોકન બળ્યા કોઈને વતાયા જેવું નહીં અમુ બળ્યા એ તો છીએ વાત સાચી છે એવું તો રવાન તારા હું કરે કયો આટલું બધું યાર એમ એ તો જો હા. તમે જ્યાં જન્મમાં પાપ કર્યો હોય કોકનું સારું ના કર્યું ને તમારે આવું થાય અમે હું જ્યાં જન્મમાં આ ડોશીનો કાકડો ધોઈ ને તો હું કાકડા જેવો થઈ ગયો છું એ અને તો જ્યાં રવાની અવતારમાં યાર. મારા કાકડાનો અવતાર આવશે અમારે જે હારી જો આ ધોળું ધોવા કાઢીને ત્યાં ભૂસર છોકરાનો પહેરવો પડ્યો તાણ હા તમારે તો આવું છે અમારે તો ઈ વન જ મારા તો હવા પડે છે ને મારો હા, તો અમારે તો- એ રાત તો હવે બગલાનો પોક જેવો કરી આ આલ્યો કાઢીને કાલ ખાલી પહેરું જોજો આમ જગમગ થતું એવું હા ભાઈ તમે જગામાં ગયા યાર તમારી વાતો જુદી છે અને અમારે તો ત્રણ દાડે ડોસીને આવી જાય રિહાઈ ઈવન પિયરમાં ના આવી જાય રિહાઈ એ તો એવું રહેવાનું અને શું આઈડિયા ત્યાં ટોકર ઉપાડી આ કીધું તો ખરું લે ભાઈ ગાભો તો વા જાઉં છું આહા. કાને અમો જિંદગી પૂરી થઈ તમારી આ જિંદગી પૂરી જ છે કે હું તને રહ્યું છે બરાબર. અડધું આખું પાછું કરે એમ જતું રહ્યું ને અડધું આ ડોસીના કાકરા ને કાકરી તો એમ છે હજી શી કરું હું ધોરાવા તો કોઈ ખબર જ પડતી એ નહીં તો જે થાય ખરું તાર જો મારે આમ જવું છે ચોકન જવું છે એમ આમ બજાર જવું ફર્યા એક થોડા બજારમાં 6 રૂપિયા લઈ ફરા છો યાર બજારમાં છોકરો અમે ભાઈ વળખવા મારીએ છીએ ને તમે બજારમાં એ તો ફરતા યાર છો. છોકરા કમાય છે અમાર તો હા ભાઈ તમાર તો છોકરા કમાય અમાર તો એક મોકળા જેવું છે તે અહીં કરીને બેહી રાખો દાડો કોઈ એ તો કરતું નહીં તમારા નસીબ ફૂટ્યા અમે એવું કરીએ કયો હાલ આવજો તાર હાર તો રાગ જોઈ પડો ને પણ પડો તો અમે મળતા ના ફેર પાછા લાય તાણે અમુ આ કૂવો આવે છે તે મારા બેટા કૂવાના કોઠા જઈને લુગડો ધોવા પડશે અને બધું કોઈ કહેવું નહીં બધું સાફ રમણ ભમણ કઈ કાઢી જાય ડોશીના ત્રાસમાં તો કંટાળી ગયો છું મારો શિયાળો ચાલે છે કીધું ગુંદ ખાવું હું ગુંદ ખાયા ઘરવાળાને ભૂંડ જેવો કઈ કાઢ્યો છે હું ગુંદ ખાય અને એક તો આ કૂવો લોહી પી જાય છે ઘેર રહું છું તો આ કૂવો લોહી પી જાય છે ને હગે વાલે જઉં છું પેલો ફૂવો લોહી પી જાય છે મારા બેટો 150 રૂપિયા માગે છે એમાં તો
360 તો ફોન કરે ભોળા હું કર્યું અને ભોળાની હાલત તો આવીને જો શમની છે હું કર્યું આ કુવામાં પાણી શીખર સાકર નહીં વસ્તી હોય લોહી પી જાય છે કોઈ ખબર પડતી નહીં લાય એમ એ આ બધું કાઢવા દે બહાર અને આ બધું ઈવાનું જ ભરિયાલ્યું છે મારું તો કોઈ અમર છે જ નહીં ના મારું તો કોઈ મેલતું જ નહીં ઈવાની વસ્તુઓ મોરી કરી જેવી હંભારીને ભાનું ભરિયાલું છે લ્યો બા ધોઈ આવજો તમે મુવા કુવામ પડો તો પણ અમારો ગાફા ધોઈને ઘેર આવજો હા ભગવાનને શિકાર છે એ જગ્યાએ અવતાર આલ્યો છે શિકાર ભૂલ કઈ કાઢી છે હું કોઈ ખબર પડતી નહીં ના ભૂલ કઈ કાઢી એ કુવાની કોઠે મન ડોશી એ પોણી ભરવા મોકલ્યો એ ડોશી બગડી રે હું તો પોણી ભરવા હેડ્યો માટલી હંતારવી પડશે લાગે છે લાલજી બેહ્યા છે લે લાલજી શું કરે છે લે લાલજી લુગરો ધોતા હોય એવું દેખાય છે જવું તો ખરો હું સાઈડમાં પાણી ભરતો રહું છું માટલી નહીં બતાવી કોક લોસો પાડી છે જવું તો ખરો શરમ આવે છે કોઈ શરમ આવે છે અરે શરમ પણ આટલી ઉંમરે આ લોક ચોરીઓ કરે છે શરમ નહીં આવતી ને ગાફા તો નહીં શરમ આવવાના પણ ડોશીને લાવો તે અરે તમે શર્મોની વાત કરો છો ને તમે માટલી લઈને ઉકળવા આવ્યા છો પાણી ભરવા ડોર નહીં દેખાતી આ પેલી પાછળ માટલી પેલી અમે નહીં પાડતા નહીં મારી માટલી સમ હાલ તો લઈને આમ હંતા કશું હતા નહીં હંતારજો એ તો હાથ એક પાછળ હતો ને એક આ ડોર હતી મારા આવા મારા ડોરની જરૂર તો પાણી કાઢવાનું છે ડોરથી ડોળા લો કશું ડોર ના મળે સમ ધોવા તમારી તે ઘેરથી લઈને આપવો પડે ના ડોળ હાલવી પડે યાર ધોવા આવવાનું એવું ના હોય તમારે ને મારા દુઃખ હરખું જ છે ના મારે કોઈ દુઃખ નહીં ચમ? તમે શું લાગે મારે દુઃખ છે અલ્યા તને દુઃખ નહીં ને પાણી ભરવા આયા છો એ તો પેલી ભે પાવાની છે અને માટલી થી બે આપો છો અરે માટલી મારી નહીં મોનતા છે નહીં તમે તમારી છે યાર નહીં ઈ લે પાડી મારી. છે. ના યાર મને હું સમજાવો છો હું ભાડી ગયો છું માટલી યાર ઓયા ઓહો સાચી વાત ઓયા આપણો બેન દુઃખ કોઈ આ તો ભાઈ એમ કે તારે હંતો તો હું કહેવાય યાર ભલા બોલે આબરૂ જાય છે આપણું તમે થઈ સમજો પાછી આપવાની છે મેં તો તમારું દી તો સારા તમે અમારા જેવા જ છો પેલી તો વાત કરું છું હું ખોટું કા માટલું ને પાટલું હંતાડો છો બાટલું ને ખાટલું ને બાટલું કદી નહીં હંતાડવાનું જ નહીં પણ અમારે એટલું ફરક છે અમાર પણ ડોશી છે પેલા એક ભાઈ હમણાં મને હમા મળ્યા હતા પેણે હાથમાં તે કી લુગડો ધોવા જવાતું આમાં તેમાં કી તમે તો કી ઘરના બહેરોનો લુગડો ધોઈ પીવો છો અલે અમે અમારા ઘરના બહેરોનો લુગડો ધોઈ પીતા હોય તમે તો તમારી ગાયો ભેંસો ધોઈ પીવા આ મારી કા વકીલાત કરો છો કોણ હતું પણ આ પેલો પાડા જેવો એક હતો પેલો શીર્યો હોય તો બે થાય એવો અને આવો થઈ રહેલો ગોવા મને ઓ વાહ મને સમજાવે યાર અમે ગોવા ભાન તમને ખબર છે આમાં કીધું લાઈક કરો ઈવાની વાઈફ આગળ કોઈ આવતું નહીં ને ઈવાને કોણ લાઈક કરો ભરી રહ્યા હોય ને તો લાવો ડોર મારા મને હેડવું છે ના હોભળો આ બે ડોશીનો પેલો ઘાઘરો ધોઈ નાખું અને ઘાઘરી ધોઈ નાખું એ ધોઈ અને પછી તમને ડોળાલ દઉં બે જણા વાતો કરતા છીએ તમે તમારા ઘેર ને હું મારા ઘેર અરે એટલી વાર તો મારા ડોશી મને ઊંધો કરશે ઊંધો કર હું ઊંધો જ છો કે તમે ત્યાં છો હમાશો નાના ખોટી ધોઈ નાખશે મને તમે લાવજો ખોટું ના, આ બારનું ઘર- ઘરો ધોવાનું ધોમ માં મું ધોવાઈ ગયો ઘડીવાર હાકો ખાલી ઘડીવાર હાકો આ ડોશીના ઘાઘરામ તો હું કાગડા જેવો થઈ ગયો છું તો મારા બેટા આ ઢૂની હાલતા નહીં આ ઢૂનીમાં પેલી મઠુલી હોટલ યાદ આવી જાય છે હું કર્યું ક્યાં એ જલ્દી કરજો હા જલ્દી જેટલું જલ્દીમાં તો જલેબી જેવા થઈ ગયા છે તો. હોય જલેબી હા, જેવા ખાતા ઘેર પેલો છોકરો જલ્દી કરાવે પોકને હારે જલ્દી કરાવે આ થઈ ગયું મારા હું ભાઈ આ કરવાનું છે જો યાર તમાર ડોશી અરથી નહીં તમાર ઠેકોણો નહીં અમે અરે ભાઈ ટેકવાનું તો કોઈનું નહીં જો આ તમે ડોલ લ્યો ને તમે માટલી ઉપડાવું ના હું લઈ દઉં છું ના માથા કરાવ્યો તો માથા કરાવું અને આ વાત ખબર પડી ને ઓવે. તો કહેતા ના પાછા ના કોઈ ના કવિ માં હું કહેવાનું હું તમાર ગોમ ગોતરે કાઢી નાખી ના મારું તો ગામ ગોતારે છે જ આ બધા આખા ગામના પાથરતા લુગડો તો આવ્યો છું તમાર તો નામ નહીં પણ મારું નામ ના ખરાબ કરતા ગની કાઢી ના તમારું ના ખરાબ કર્યો હો ભાઈ હારડો. ના હાર દાડ આવજો હા. અને બોલાવજો
અને એમાં આવો તો આવજો એ વાત તો નહીં આપું ચમ આવો કે એક દાડો યાર ફોટો તમારે જો રંગ લાગી જાય તો મારે અમે રંગ લાગે કે ભંગ લાગે અમે જે લાગ્યો છે એ લાગ્યો છે તાનું કરે સારું આવતા રહેજો